બજારની દરેક એક્શન, દરરોજના ટ્રેડિંગ આઈડિયાઝ, સ્ટોક એનાલિસિસ, સૌથી ભરોસાપાત્ર ચહેરાઓની સાથે જુઓ CNBC બજાર મોતીલાલ ઓસ્વાલ સ્ટુડિયોથી લાઈવ। નમસ્કાર, બજાર હેલ્પલાઇનમાં તમારું સ્વાગત છે। હું છું પ્રીતિ દલાલ। દર્શકોના પ્રશ્નના ઉત્તર જાણીશું માર્કેટ એક્સપ્રેસ પાસેથી, પણ પહેલા નજર કરીશું અત્યારના મુખ્ય સમાચારો પર। 3 દિવસની તેજી બાદ બજારમાં આજે દબાણ। નિફ્ટી 125 પોઈન્ટ ઘટીને 25,700ના સ્તરની નીચે। રિલાયન્સ, L&T, ITC અને ICICI બેંક બનાવી રહ્યા છે દબાણ। બેંક નિફ્ટીમાં પણ 300 પોઈન્ટનો ઘટાડો, મિડ કેપમાં પણ નરમાશ। આજે રોયલ્ટી, કન્ઝ્યુમર ડ્યુરેબલ્સ, FMCG અને કેપિટલ ગુડ્સ શેર્સમાં નરમાશ। ચારેય ઇન્ડેક્સ લગભગ અડધાથી 1.25% જેટલા ઘટ્યા। તો IT શેરમાં ખરીદદારી જોવા મળી। ઇન્ડેક્સમાં 1%ની તેજી, તો ફાર્મામાં પણ મામૂલી ખરીદદારી। ગોલ્ડ અને સિલ્વર ફ્યુચર્સ પર વધારાનું માર્જિન દૂર કર્યા પછી MCXમાં તેજી। 3.25% વધીને બન્યો વાયદાનો ટોપ ગેઇનર। MCX અને NSE ગોલ્ડ ફ્યુચર્સ પર 3% વધારાના માર્જિન અને સિલ્વર ફ્યુચર્સ પર 7% વધારાના માર્જિન દૂર કર્યા। વધારે ઉતાર ચઢાવના કારણે લગાવવામાં આવ્યા હતા માર્જિન। ક્રૂડમાં ઉછાળાના કારણે ONGCમાં આવી તેજી। શેર 1.5% વધીને નિફ્ટીના ટોપ ગેઇનર્સમાં સામેલ। ઓઇલ ઇન્ડિયા પણ 2.25%ની તેજી સાથે વાયદાના ટોપ ગેઇનર્સમાં સામેલ, જ્યારે OMC શેર્સમાં દબાણ। આંતરરાષ્ટ્રીય બજારમાં બ્રેન્ટ $71ની નજીક પહોંચ્યો। CLSAના ડાઉનગ્રેડ બાદ ડિક્સન ટેકનોલોજીમાં ઘટાડો। શેર 3% ઘટીને વાયદાના ટોપ લૂઝર્સમાં સામેલ। બ્રોકરેજ રેટિંગમાં ઘટાડાની સાથે ટાર્ગેટ 23% ઘટાડ્યો, ત્યારે AI સુપર સાયકલના કારણે ગ્રોથ આઉટલુક પણ દર્શાવી ચિંતા। हमें भय नहीं, भारत को AI में भाग्य दिखता है, भारत को AI में भविष्य दिखता है। અને દિલ્હીના ભારત મહાકુંભ ઇન્ડિયા AI ઇમ્પેક્ટ સમિટમાં પ્રધાનમંત્રી મોદીનું સંબોધન। AI માટે આપ્યો માનવ મંત્ર। કયું માનવ એટલે કે મોરલ એન્ડ એથિકલ સિસ્ટમ। સાથે જ કહ્યું ભારતની AIમાં ભય નહીં પણ ભાગ્ય દેખાય છે। અને ગુડ મોર્નિંગ। અને માર્કેટ પર આજે નજર કરું તો સવારે આપણે એક બિગિનિંગ સારું જોયું, પોઝિટિવમાં જોયું। 5% વધારા સાથે આપણે ખુલ્યા, પણ ત્યારબાદ એક આપણે અત્યારના જો જોઈએ તો તમને લાલ નિશાનમાં કારોબાર જોવા મળશે ને 0.5%ની આસપાસનો કારોબાર ઓવર ધ ઇન્ડાઇસીસ તમને જોવા મળશે। જો સેન્સેક્સ અને નિફ્ટીની વાત કરીએ તો 55 થી 56 બેઝિસ પોઈન્ટનું દબાણ સાથેનો અત્યારના તમને કારોબાર જોવા મળશે। નિયરલી 460 પોઈન્ટનું દબાણ સેન્સેક્સ બનાવી રહ્યું છે 83,277ના લેવલ પર। સિમિલરલી જો નિફ્ટી પર નજર કરું તો અહીંયા પણ તમને દબાણ સાથેનો જ કારોબાર દેખાશે। 125 પોઈન્ટનું અહીંયા દબાણ બનેલું છે 25,690ના લેવલની આસપાસ અહીંયા કારોબાર જોવા મળશે। બ્રોડર માર્કેટ્સમાં જો નજર કરીએ તો અહીંયા પણ આપણને દબાણ સાથેનો જ કારોબાર જોવા મળી રહ્યો છે 0.5%નો। અહીંયા પણ 350 પ્લસ પોઈન્ટનું દબાણ છે 59,828ના લેવલની આસપાસ અહીંયા કારોબાર થઈ રહ્યો છે। અને જો બેંક નિફ્ટી પર નજર કરશો તો અહીંયા પણ આપણે 1.5%નું દબાણ જોઈ રહ્યા છે। નિયરલી 307 પોઈન્ટનું દબાણ અહીંયા છે 61,245ના લેવલની આસપાસ બેંક નિફ્ટી અત્યારના ટ્રેડ કરી રહ્યો છે। માર્કેટ બ્રેથ જોઈએ તો નેગેટિવ છે 1,751 કાઉન્ટરમાં વેચવાલી, 1,106 કાઉન્ટરમાં ખરીદારી। અને જો ઇન્ડિયા વિક્સ પર નજર કરું તો 4.25%ના વધારા સાથે લગભગ 12.74ના લેવલ પર અહીંયા ઇન્ડિયા વિક્સ ટ્રેડ કરી રહ્યો છે। હવે આજે જે સ્પોટ રહ્યા છે નિફ્ટી રિયાલિટી, સૌથી વધારે દબાણ ત્યાંથી આવી રહ્યું છે 1.5%ના દબાણ સાથે અહીંયા હાઈએસ્ટ લૂઝિંગ ઇન્ડાઇસ છે। એ સાથે પછી કન્ઝ્યુમર, ન્યૂ એજ માં પણ તમે નજર કરો 1%થી ઉપરનું દબાણ છે। મીડિયાથી 1%નું તમને દબાણ જોવા મળશે। સાથે ઇન્ટરનેટથી પણ તમને 1%નું એક દબાણ જોવા મળશે। અને પછી નજર કરું તો નિફ્ટી કોર હાઉસિંગથી 1%નું દબાણ તમને જોવા મળશે। અને ઇન્ડિયન ટુરિઝમથી તમને 0.5%નું દબાણ જોવા મળશે। તો એકંદરે આજે FMCG, ઇન્ફ્રા જુઓ, બધામાંથી એક લાલ નિશાનમાં તમને કારોબાર જોવા મળશે। ઓટો પણ આજે પાર્ટિસિપેટ નથી કરી રહ્યું। PSCમાં પણ આજે કંઈ પણ મુવમેન્ટ નથી। અહીંયા એક 65 થી 70 બેઝિસ પોઈન્ટના દબાણ સાથેનો
અહીંયા કારોબાર જોવા મળશે. પોઝિટિવ સાઇડ પર કયા કાઉન્ટર્સ છે તો ઓફકોર્સ કયા ઇન્ડાઇસીસ છે તો અગેન નિફ્ટી આઈટી આજે 37 બેઝિસ પોઈન્ટની તેજી બતાવી રહ્યું છે અને નિફ્ટી ફાર્મા 5% નજીકની તેજી તમને દેખાડી રહ્યું છે. આ બે ઇન્ડાઇસીસ સિવાય બધામાં તમને આજે લાલ નિશાનમાં કારોબાર જોવા મળશે. હવે સ્ટોક સ્પેસિફિક આપણે મૂવમેન્ટ જોઈ લઈએ તો સૌથી વધારે અત્યારના જે દબાણ છે ટ્રેન્ડના કાઉન્ટરમાં છે. 2.25% દબાણ અહીંયા બની રહ્યું છે અને નિફ્ટીનો હાઈએસ્ટ લૂઝિંગ કાઉન્ટર છે અત્યારના ટ્રેન્ડ. ત્યારબાદ અદાની એન્ટરપ્રાઇઝ 1.5%ની આસપાસનું દબાણ બનાવી રહ્યું છે. એમએનએમ 1.5%નું દબાણ બનાવી રહ્યું છે. ઇન્ટરગ્લોબ એવિએશનમાં 1.25% ઉપરનું દબાણ દેખાશે. અલ્ટ્રાટેક સિમેન્ટમાં પણ 1.25% ઉપરનું દબાણ દેખાશે. BEL, એશિયન પેઇન્ટ્સ, JSW સ્ટીલ, જીઓ ફાઇનાન્શિયલ, રિલાયન્સ આ બધા જ 1 થી 1.25%ની રેન્જમાં દબાણ બનાવતા આપણે જોઈ રહ્યા છીએ. પોઝિટિવ સાઇડ પર જ્યારે કે આપણે જોઈ રહ્યા છીએ કે બ્રેન્ટમાં ઓવરનાઇટ આપણે એક વધારો જોયો છે, $71 પાર ગયો છે, ત્યારે ONGC જેવા કાઉન્ટર્સમાં એનો પોઝિટિવ ઇફેક્ટ જોઈ રહ્યા છે અને નિયરલી 2.25%ના ઉછાળા સાથે હાઈએસ્ટ નિફ્ટીનો ગેનર કાઉન્ટર બની ગયો છે. ઇન્ફોસિસ 1%ની વધારે મજબૂતી બતાવી રહ્યો છે. હિન્ડાલ્કો, TCS, HDFC લાઈફ, ડોક્ટર રેડ્ડીઝ, વિપ્રો, HCL ટેક, ટાટા મોટર્સ, PV આ બધા જ એક પોઝિટિવ ટેરિટરીમાં કામકાજ કરતા આપણે જોઈ રહ્યા છીએ. બેંક નિફ્ટી પર નજર કરી લઈએ તો સૌથી વધારે દબાણ આજે અહીંયા તમને દેખાશે ICICI બેંકમાં નિયરલી 85 થી 86 બેઝિસ પોઈન્ટના દબાણ સાથે ICICI બેંકનો કાઉન્ટર અત્યારના ટ્રેડ કરી રહ્યો છે. ફોલોડ બાય ઇન્ડસઇન્ડ બેંક અહીંયા 80 બેઝિસ પોઈન્ટનું દબાણ અહીંયાથી દેખાશે. HDFC બેંક, SBI 58 થી 57 બેઝિસ પોઈન્ટનું દબાણ બનાવી રહ્યા છે. કોટક મહિન્દ્રા બેંક અને એક્સિસ બેંક નિયરલી 0.5%થી સ્લાઇટ નીચેનું દબાણ બનાવી રહ્યા છે. ફેડરલ બેંક, બેંક ઓફ બરોડા પણ 5%થી વધારેના દબાણ સાથે કામકાજ કરી રહ્યા છે. પોઝિટિવ ટેરિટરીમાં એક ફક્ત RBL બેંક છે જે 52 વીક હાઈ પર ટ્રેડ કરી રહ્યો છે, નિયરલી 4.25%ની મજબૂતી અને IDFC ફર્સ્ટ બેંકમાં 0.5%ની નજીકની તમને મજબૂતી દેખાશે. પણ વધારે વાતચીત કરીશું આજના આપણા ગેસ્ટ સાથે. બોનાન્ઝા પોર્ટફોલિયોના ખુશી મિસ્ત્રી અને આનંદ રાથી શેર્સના જીગર પટેલ આપણી સાથે જોડાઈ ગયા છે. વેરી ગુડ મોર્નિંગ જીગરભાઈ. આપણે સવારે આપણે ખુલ્યા તો પોઝિટિવ ટેરિટરીમાં ખુલ્યા, 1% નજીકનું આપણે તેજી જોઈ, પણ અગેન આપણે ત્યારબાદ જોયું કે માર્કેટ ખાસા એવા ફોલ થઈ ગયા, એટલે કે 0.5% પ્લસ હવે તમને દબાણ દેખાશે. કઈ રીતના તમે જોઈ રહ્યા છો, કયા લેવલ્સ પર ધ્યાન રાખશો? વેરી ગુડ મોર્નિંગ એવરીવન. સી નિફ્ટીની અંદર અગેન લાસ્ટ 3 દિવસની જે આપણે અપસાઇડ જોઈ છે એના પછી આ જે પુલબેક અત્યારના આપણે જોઈ રહ્યા છે, બીકોઝ મોટી આપણે 20 અને 50 દિવસની જે એક્સપોનેન્શિયલ છે એના ઉપર જ ટ્રેડ કરી રહ્યા છે અને ઓવરઓલ જે મેજર સપોર્ટ આજનો અને નેક્સ્ટ 1-2 દિવસનો છે એ 25,500 રહેશે અને ઉપરમાં મેજર રેઝિસ્ટન્સ આજનું જે ટોપ છે સમવેર નિયર 25,900 એક મેજર હર્ડલ છે. બટ ઓવરઓલ અત્યારના જે રીતે એવરેજીસના સ્લોપ પણ અપવર્ડ જ છે, તો એક્સપેક્ટેશન એ છે કે પુલબેક પછી આપણને એક ફરીથી અપમૂવ જોવા મળી શકે છે, એટલે ઘટાડે ખરીદવાની જ સલાહ રહેશે. નીચેમાં અગર આપણને 25,600 650 સુધી મળે છે નિફ્ટી તો ડેફિનેટલી બાય કરવાની સલાહ છે અને 25,500 ના નીચે એક સ્ટોપ લોસ રહેશે અને પહેલો ટાર્ગેટ રહેશે 25,850 અને બીજો રહેશે 25,900 નિફ્ટીમાં. વેરેસ બેંક નિફ્ટી કમ્પેરેટિવલી વધારે સ્ટ્રોંગ છે અગર આપણે ડેલી ચાર્ટ બેંક નિફ્ટીનું જોઈએ તો, બીકોઝ ઓલમોસ્ટ જે હિસ્ટોરિકલ ઓલ ટાઈમ હાઈ લેવલ્સ હતા આપણે ત્યાંથી જ આપણે ફરીથી આજે એક સેલિંગ જોઈ છે. બટ ઓવરઓલ જે મંથલીનો મેજર રેઝિસ્ટન્સ છે વિચ ઇઝ 60,800 જે આપણે 2 દિવસ પહેલા બ્રેક કર્યો, હવે એક મેજર સપોર્ટ છે 60,800, એટલે 61,000 61,100 સુધી મળે તો ડેફિનેટલી બાય કરવાની રહેશે બેંક નિફ્ટી. સ્ટોપ લોસ 60,700 ના નીચે રહેશે અને ફરીથી આપણે એક નવા ઓલ ટાઈમ હાઈ સમવેર નિયર 62,000 સુધી એઝ અ ટાર્ગેટ જોઈ શકીએ છીએ નેક્સ્ટ 3 થી 4 દિવસમાં. Driving forces to realize its dream of a Viksit Bharat, the dream of becoming a fully developed nation by 2047, the glorious centenary of our independence. We are deeply honored that our most respected Prime Minister, Shri Narendra Modi, is the guide, philosopher, and leader of this summit. Honorable Minister Shri Vaishnav and his wonderful team deserve full praise for organizing this summit on a grand scale befitting India's ambition. Modi ji's vision of AI-powered Viksit Bharat is also a template
for a Viksit Global South. If wisely used, I believe AI can usher in an era of superabundance, a world without poverty, and a future of prosperity for all the 8 billion people on our beautiful planet is now within sight, within reach. Friends, artificial intelligence is not just another technology. For the first time, humans are creating human like systems that can learn, speak, analyze, move, and produce autonomously. AI is the mantra that powers every yantra or every machine and system to work faster, better, and smarter. I see AI as a modern day Akshay Patra, the legendary vessel in Mahabharat that provided endless nourishment to all. Likewise, AI offers limitless augmentation in knowledge, efficiency, and productivity. We are only at the dawn of this era. The best of AI is yet to come. Distinguished participants in this summit, today the world is debating a profound question. Will AI concentrate power in the hands of a few, or will it democratize opportunity for all? Do we act as isolated nations or as a united global family? Our polarized world stands at a fork. One path has led to a situation where AI is scarce and expensive, compute is concentrated, data is controlled, and capability is locked behind barriers of capital and geography in the global north. In this dismal scenario, inequality widens between nations, within societies, and across generations. But there is another path, a future where AI is available, affordable, and beneficial to all. As our Prime Minister said, India believes in this second future. Dear friends, from the podium of this summit today, I want to make a bold prediction. India will emerge as one of the greatest AI powers in the world in the 21st century. My confidence is validated by an undeniable truth. In the coming decades, no country in the world can match India's strength in demography, democracy, development, digital infrastructure, data generation, AI harvest. Let me begin, as was said many times this morning, what India has achieved in the past 10 years. First, India is the world's largest mobile data consumer. Nearly 1 billion internet users, data costs among the lowest globally, and in terms of quality, there is no difference between Delhi and the remotest Indian village. Second, Aadhaar, 1.4 billion digital IDs. Third, UPI processes over 12 billion transactions monthly. Fourth, India ranks among the top 3 startup ecosystems with 100,000 startups and 100 plus unicorns. Fifth, India's secure and inclusive digital public infrastructure stack is now being adopted by countries around the globe. Friends, in all humility, I wish to state that Geo, with over 500 million loyal subscribers, was privileged to play a leading role in this transformation across broadband, 4G, 5G, and home connectivity. With equal humility, I would like to announce that Geo will play an even bigger role in India's AI transformation. Today, on behalf of the Reliance Group and Geo Intelligence, I want to make 3 announcements. Announcement 1, Geo connected India to the internet era. Geo will now connect India to the intelligence era. We will deliver intelligence to every citizen
every sector of the economy, and every facet of social development and every service of government. Geo will do so with the same reliability, quality, scale, and extreme affordability that transformed connectivity. India cannot afford to rent intelligence. Therefore, we will reduce the cost of intelligence as dramatically as we did the cost of data. Announcement 2. Geo, together with Reliance, will invest 10 lakh crores over the next 7 years, starting this year. This is not speculative investment. It is not for chasing valuation. This is patient, disciplined, nation-building capital designed to create durable economic value and strategic resilience for decades to come. Distinguished participants, the biggest constraint in AI today is not talent or imagination. It is scarcity and high cost of compute. Therefore, here is my third announcement. Geointelligence will build India's sovereign compute infrastructure through 3 bold initiatives. 1, gigawatt scale data centers. We already started construction on multi-gigawatt AI-ready data centers at Jamnagar. Over 120 megawatts will come online in the second half of 2026 this year, and a clear path to gigawatt scale compute for training and large scale inference. 2, our green energy advantage. We have an in-house energy advantage with up to 10 gigawatts of ready green power, surplus anchored by solar in both Kutch and Andhra Pradesh. 3, a nationwide edge compute. An edge compute layer deeply integrated with Geo's network will make intelligence responsive, low latency, and affordable, close to where Indians live, learn, and work. From kirana stores to clinics, from classrooms to farms, intelligence will live at the edge. Our resolve is clear. Make intelligence as ubiquitous as connectivity. When compute becomes infrastructure, innovation will become inevitable. Friends, geointelligence is guided by 5 non-negotiable principles. First, AI for India's deep tech and advanced manufacturing leadership, reaching not just large enterprises, but agriculture, small businesses, and the informal sector. Geointelligence will not simply be a search or an ask tool. It will primarily be a resource for multiplying productivity and efficiency. Second, world-leading multilingual AI capability across all Indian languages. When farmers and artisans speak to AI in their own words and students learn in their own mother tongue, this is not convenience, this is inclusion. Geo AI Bharat की भाषा में बोलेगा, भारत की संस्कृति में फूलेगा और भारत की मिट्टी में फलेगा. Third, responsibility, security, data residency, and trust as Geo's core guarantees, not afterthought. Fourth, we will prove that AI does not take away jobs. Rather, it will create new high-skill work opportunities. And fifth, the AI story has shifted from who has the best model to who can build the strongest ecosystem for speed and scale of usage. Therefore, we will build deep partnership ecosystem with Indian enterprises, startups, IIT, IISC, and research institutions. We will work shoulder to shoulder with India's leading industrial groups to embed AI across manufacturing, logistics, energy, finance, retail, agriculture, and healthcare. We will empower startups with affordable compute and co-development platforms.
We will aspire to produce global breakthroughs in compute architecture, foundation models, and energy efficiency, designed in India, rooted in our values, powered by our talent, and scaled for humanity. And we will partner with the very best tech companies in the world, not as importers of intelligence, but as co-architects of a new AI century. Dear friends, I believe that social relevance, not momentary craze, should drive AI growth in India. Jio has already started AI applications for the most pressing challenges in inclusive development. In education, we have Jio Shikshak, an adaptive AI teaching assistant in 22 languages. When 250 million school children and 50 million students in higher education are empowered by AI teachers, no power on earth can match India's talent wealth. In healthcare, Geo Arogya AI delivering first medical guidance in under 5 minutes in local languages on any phone. In agriculture, Geokrishi, converting satellite imagery and precision weather into simple voice-first advice to 140 million farmers to help improve their income. In everyday life, Geo Bharat IQ, a voice-first AI companion helping Indians learn, earn, and access government services at Bharat scale. From wearables to fully connected homes, GeoFrames, an AI glass device, and next generation AI devices will make intelligence truly ambient, as effortless, and as natural as human conversations. Through Geo Hotstar, AI will multiply Indian creativity with multilingual storytelling. We will popularize India's rich cultural heritage with futuristic technology, enhancing India's soft power globally. Friends, this inaugural Global AI Impact Summit in India has received a massive response. What does that show? It shows that AI is now becoming a people's movement worldwide. The success of this movement hinges critically on global cooperation and not polarization. Be it chips or rare earths, AI works its magic through sharing, not hoarding, through collaborations, not conflicts. The unique strength of India is that India serves as the vital bridge connecting the global south and the global north. After all, south or north, east or west, all of us have only one earth, one family, and one future. Today, at this summit, let us all pledge to transform this noble aspiration into reality using the most powerful gift of the human mind, AI. Let us combine intelligence with empathy and let us build a better future for all. Thank you. Jai Hind. હા તો રિલાયન્સ ચેરમેન મુકેશ અંબાણી જે એઆઈ સમિટ જે દિલ્હી ખાતે ચાલી રહ્યું છે એના સંબોધી રહ્યા હતા. બિગ અનાઉન્સમેન્ટ્સ આવ્યા છે, બિગ ફ્યુચર છે એઆઈનું, એ પણ એમને વાત કરી છે. એક ભારતને ઇન્ટેલિજન્સ યુગ સાથે જોડશે, 3 બ્રોડ બેઝ પ્રોગ્રામ આપ્યા છે. સાથે જીઓ આવતા 7 વર્ષમાં 10 લાખ કરોડનું રોકાણ કરશે આ ફિલ્ડમાં, અને સાથે સોવરેન કમ્પ્યુટ ઇન્ફ્રાસ્ટ્રક્ચર પણ બનાવશે. એટલે એક મોટી અહીંયા એક અનાઉન્સમેન્ટ આવતા આપણે જોઈ રહ્યા છીએ. પણ એ સાથે જ અહીંયા એક બ્રેકનો પણ સમય થઈ ગયો છે. બ્રેક લઈને પાછા ફરીથી જોડાયા રહેજો અમારી સાથે.
બ્રેક પછી આપનું સ્વાગત છે અને નિફ્ટી પર નજર કરો 25,654ની આસપાસ અત્યારના નિફ્ટી ટ્રેડ કરી રહ્યું છે. આપણે જો નજર કરો તો એક સૌથી થોડું વધારે અહીંયા દબાણ જોઈ રહ્યા છે. નિયરલી હવે તમને 64 થી 65 બેઝિસ પોઈન્ટનું દબાણ દેખાશે અને 160 પ્લસ પોઈન્ટનું આપણે દબાણ અહીંયા જોઈ રહ્યા છે. સિમિલરલી જો નજર કરશો તો બ્રોડર માર્કેટ્સમાં પણ 71 બેઝિસ પોઈન્ટનું તમને દબાણ દેખાશે. એટલે થોડુંક વેચવાલી વધતી આપણે જોઈ રહ્યા છીએ. પણ ખુશી, જે રીતના આ ફૂલ વીક આપણે આઈટી એઆઈ પર વાતચીત કરી રહ્યા છીએ, જે રીતના સમિટ ચાલી રહી છે, મુકેશ અંબાણીને પણ આપણે હમણાં સાંભળ્યા, એક બિગ ઇન્વેસ્ટમેન્ટ્સ અહીંયા આવતું દેખાઈ રહ્યા છે. ડિસ્ટ્રક્શન નહીં થાય અહીંયા, મે બી જોબ્સ વધશે એમ એમનું કહેવું છે. અને એ સ્કિલ્ડ લેબર્સનું, સ્કિલ્ડ વર્કર્સનું એક અહીંયા હોરાઇઝન વધી જાય છે કામકાજ મળવા માટે. કઈ રીતના તમે જોઈ રહ્યા છો આઈટી એઝ અ સેગમેન્ટ પર? તમે કઈ રીતના ધ્યાન રાખી રહ્યા છો? કઈ રીતના તમે અહીંયા ઇન્વેસ્ટ કરી રહ્યા છો? કયા પરિબળો છે જે તમે કન્સિડર કરી રહ્યા છો આઈટીમાં ઇન્વેસ્ટ કરવા માટે? સો અગર આપણે હમણાં જોઈશું ઓવરઓલ જેવી રીતના આઈટીને લઈને સ્ટાર્ટિંગમાં પણ આપણે જોયું તો લાસ્ટ 1 વીક જે આપણે માટે જે આપણે આઈટી સેક્ટરના તરફથી આપણને બ્રોડ લેવલ પર આપણને ઘણું એક સેલ ઓફ પ્રેશર આપણને જોવા મળ્યું. અને એનું એક મેજર રીઝન હતું જે આંડ્રોઇડ ટોપિકના જે નવા ટૂલ્સ અનાઉન્સ કરવામાં આવ્યા હતા. એના પછી એઆઈને લઈને ઘણા બધા ફિયર્સ આવી રહ્યા હતા કે કદાચ જોબ્સ ઓછા થઈ જશે કે કાં તો સ્કિલ્ડ જે લેબર ફોર્સ હોય. કેમ કે આપણે આઈટી એઝ અ સેક્ટર અગર આપણે પહેલાં જોતા તો ઘણું લેબર ઇન્ટેન્સિવ સેક્ટરના તરીકે આપણે આઈટીને આપણે જણાવવામાં આવતું હતું. પણ હવે અગર આપણે જોશું તો ઓવરઓલ એક આઈટી સેક્ટરમાં મને લાગે છે એક ટ્રાન્ઝિશન ફેઝ આવી રહ્યું છે, જ્યાં હવે આપણે લેબર ઇન્ટેન્સિવથી લઈને હવે આપણે જે એઆઈ કેપેબિલિટીઝ છે આપણે એને અંદર ઇન્ક્લુઝિવ કરી રહ્યા છે સેક્ટરના અંદર. સો જેવી રીતના આપણે જોયું પણ છે કે જે કન્સર્ન્સ બની રહ્યા હતા, હવે કશે ને કશે ક્લેરિટી આવી રહી છે કે મે બી આ એક એક્ઝિક્યુશન ના ઉપર હવે વધારે સ્ટ્રેસ આપશે ને વધારે ફોકસ રહેશે કે કેવી રીતના જે બધા કંપનીઝના ઉપર જે આપણને લાગી રહ્યું હતું, સ્પેશિયલી સોફ્ટવેર કંપનીઝ છે, ડેટા સેન્ટરવાળી કંપનીઝ છે, કે આ બધા લોકો એ લોકોના જે ઓપરેશન્સ હતા એના અંદર એઆઈને કેવી રીતે અનેબલ કરે છે અને કેવી રીતના એમના જે ઓપરેશન્સ છે એ સ્મૂથ આઉટ કરી શકે છે. કેમ કે એઆઈને લઈને આગળ ઘણા બધા જે પ્રોસેસીસ હોય છે, કામ હોય છે, હવે આપણને ઘણું એફિશિયન્ટલી આપણને કરવાનું મળી શકે છે. જે રીતના આપણે જોયું પણ હમણાં સાંભળ્યું પણ કે જીઓ પણ ઘણું એક મોટું ઇન્વેસ્ટમેન્ટ કરી રહ્યું છે એઆઈના અંદર. અને સાથે અગર આપણે જોશું આ જ વીકમાં આપણે ઘણા બધા પાર્ટનરશિપ ડીલ્સ પણ આપણે સાંભળ્યા, જે રીતે ટાટા, ટીસીએસ છે, ઇન્ફોસિસ છે, આ બધા જ કાઉન્ટર્સે આપણે જોયું હતું કે આ બધા કંપનીઝના તરફથી આપણે અનાઉન્સમેન્ટ જોવામાં આવ્યા હતા કે એ આન્ડ્રોટ્રોપિક, ઓપન એઆઈ, જેટલા પણ એઆઈ ટૂલ્સ અને સોલ્યુશન્સ વાળા કંપની હોય છે એમના સાથે હવે પાર્ટનરશિપ ડીલ્સ અનાઉન્સ કરી રહ્યા છે. સો આ બાદ મને લાગે છે એક ટ્રાન્ઝિશન વાળો એક ફેઝ એઆઈમાં આવી રહ્યો છે અને આગળ જતા એઆઈને લઈને જે કેપેબિલિટીઝ એન્હાન્સ કરવા પર વધારે ફોકસ રહેશે, જેના કારણે આ બધા કંપનીઝને ઇનિશિયલ ફેઝ પર મને લાગે છે થોડું હજી કેપિટલ મે બી અહીંયા જઈ શકે છે કે થોડું એક્સપેન્સીસ અહીંયા હાયર સાઇડ જઈ શકે છે. કેમ કે હજી આ એક નવું છે R&D વાળો ફેઝ છે બધા કંપનીઝ માટે કે કેવી રીતના એમનો ઓપરેશન સ્મૂથ આઉટ થશે. સો ઇનિશિયલ માટે થોડું R&D પર્પઝ માટે થોડા એક્સપેન્સીસ આપણને હાયર સાઇડ જતા આપણે જોવા મળી શકે છે. પણ અગર આપણે લોંગ ટર્મ જોશું સો મને લાગે છે લોંગ ટર્મ ના સ્ટાન્સમાં એક સારી અહીંયા એક આપણને ગ્રોથ જોવા મળશે, સ્પેશિયલી એક હાયર સાઇડ આપણને ગ્રોથ જોવા મળશે. કેમ કે આખું એક નવું ટ્રાન્ઝિશન થઈ રહ્યું છે ફેસમાં, સાથે જ બીજા બધા સેક્ટર્સમાં પણ આની એક સારી એવી અસર આપણને જોવા મળી શકે છે. એબ્સોલ્યુટલી. તો ખાલી ફક્ત આઈટી નહીં, કારણ કે બધા જ બિઝનેસીસે આ એઆઈ અપનાવવું પડશે. એટલે એક મોટી અહીંયા ઇકોસિસ્ટમ બિલ્ડ થઈ શકે છે અને અહીંયા મોટા પ્રમાણમાં આનો વ્યાપ વધશે અને અહીંયા ઓલ ધ સેક્ટર્સ અરાઉન્ડ આપણે જોઈશું કે અહીંયા એનો ઉપયોગ કરશે અને અહીંયા આપણે એક સારી એવી ઓપોર્ચ્યુનિટી જોઈ રહ્યા છે. યસ, ઇટ્સ જસ્ટ ધ બિગિનિંગ. લાંબા સમય માટે જો નજર રાખવી હોય તો બિગ કંપનીઝ પર આપણે નજર રાખી શકીએ છીએ, ટીસીએસ, ઇન્ફોસિસ જેવા, કારણ કે ઘણી બધી આવકમાં આપણને પાર્ટનરશિપ ડીલ્સ પણ થતી દેખાશે. પણ આપણે આગળ વધીએ. ભૂમિ શાહનો સવાલ છે, BEL, L&T અને SBIનો કોલ લેવો હોય જીગરભાઈ તો લઈ શકાય અને શું ટાર્ગેટ્સ રાખવા જોઈએ? સૌથી પહેલા તો જે BEL ની આપણે વાત કરીએ, BEL માં જે રીતે સ્ટ્રક્ચર બન્યું છે અગેન નેગેટિવ છે બેઝડ ઓન અવરલી ચાર્ટ અને ડેલી ચાર્ટ, તો એમાં તો આપણે ડેફિનેટલી નહીં લઈએ. બટ ઓવરઓલ SBI ની ટ્રેન્ડ જે છે કન્ટિન્યુઅસલી અપ ટ્રેન્ડ જ છે અને ઇન્ટેક્ટ છે. તો એક ઘટાડો અગર નીચે આવે છે અરાઉન્ડ 1200 થી લઈને હજી 5-10 પોઈન્ટ નીચે આવે છે તો ડેફિનેટલી SBI નો કોલ લેવાની સલાહ રહેશે અને મોસ્ટ પ્રોબેબલી 1200 ની સ્ટ્રાઇકનો કોલ લઈ શકીએ છીએ આપણે. અને ઓવરઓલ મને હજી પણ આની અંદર 1230-1240 સુધીના લેવલ્સ એક્સપેક્ટેડ છે, એટલે તો SBI નો કોલ લેવાની એડવાઇસ રહેશે.
LNT LNTમાં લઈ શકાય કોલ જીગરભાઈ? ના, LNT માં પણ અત્યારના એઝ ઓફ નાઉ જે રીતે સ્ટ્રક્ચર બન્યું છે થોડું મને લાસ્ટ 3 દિવસથી ઓવર એક્સટેન્ડેડ લાગે છે. એટલે કરેક્ટિવ ફેઝ અગર આવે છે અરાઉન્ડ 4250 કે મે બી 4200 સુધી તો આપણે વિચારી શકીએ. બટ એટ કરંટ જંકચર મને નથી લાગતું આની અંદર કોલ લેવા જેવું છે એઝ ઓફ નાઉ. PLમાં તો નહીં જ લઈએ. LNTમાં 4200થી 4250ની વચ્ચે આવે તો આપણે વિચારી શકીએ છીએ. પણ SBIમાંની વાત કરીએ તો અહીંયા પણ થોડું ઘટાડે, હજી એક 10 રૂપિયા ઘટાડે, એટલે કે 1200 રૂપિયાનો તમે કોલ લઈ શકો છો. અને જે આપણે એના ટાર્ગેટ્સ જોઈ રહ્યા છીએ 1240ના જોઈ રહ્યા છે, તો મે બી તમે અહીંયા કન્ડિશનલ વ્યૂથી અહીંયા કામકાજ કરી શકો છો. જે બીજો પાર્ટ ઓફ એમનો સવાલ છે જીગરભાઈ, એ છે પર્સિસ્ટન્ટ સિસ્ટમનો ફેબ્રુઆરીનો 5300નો પુટ બાય કર્યો છે 85 રૂપિયામાં. શું ટાર્ગેટ અહીંયા રાખી શકાય? સ્ટ્રાઇક પ્રાઇસ રિપીટ કરશો તમે? 5300નો પુટ 85 રૂપિયામાં. સી એઝ ઓફ નાઉ પરસિસ્ટન્સમાં મેજર સપોર્ટ જે છે 5200નો છે, અને જોઈને એવું લાગે છે કે એક વખત આપણને ફરીથી ત્યાં ટેસ્ટિંગ થતા જોવા મળી શકે છે. તો એક વખત અગર પરસિસ્ટન્ટ સિસ્ટમ ફરીથી 5200 આવે તો આપણે એક વખત આની અંદર પ્રોફિટ બુક કરશું અને પછી વેટ એન્ડ વોચ કરશું કે ક્લોઝિંગ 5200ની નીચે જાય છે કે નહીં. અને ઇનકેસ જશે તો થોડો ડ્રેગ વધારે આપણને 5100 સુધી જોવા મળી શકે છે. તો હમણાં શું કરવાનું? કારણ કે એમને તો 5300નો બાય કર્યો છે. હા, 5300નો કર્યો છે, એટલે કરન્ટલી તો અત્યારના પ્રોફિટમાં જશે આઈ ગેસ, કેમ કે સ્ટ્રાઇક પ્રાઇસના નજદીક જ છે ઓલમોસ્ટ. તો એક્સપેક્ટેડ છે કે હજી પણ આપણને 100 પોઈન્ટ નીચે જે છે ટ્રેક જોવા મળશે 5200 સુધી. અને 5200 આવે એટલે જે પણ ભાવ હોય ઓપ્શનનો પ્રીમિયમમાં એ આપણે લઈને નીકળી જશું. ઓકે, તો 5300નો તમે કર્યું છે પણ એનાથી બી નીચે જશે, એટલે 5200ની આસપાસ તમે સ્ટ્રાઇક પ્રાઇસ આઈ થિંક અહીંયા નીકળવાની આપણે કોશિશ કરીશું. તો યસ, તમે અહીંયા બન્યા રહી શકો છો. નેક્સ્ટ સવાલ પર જઈશું, અને નેક્સ્ટ સવાલ જે છે એ છે શૈલી એન્જિનિયરિંગ. કવર કરો તમે ખુશી. કાઉન્ટરનું નામ શું હતું? શૈલી એન્જિનિયરિંગ તમે કવર કરો? ના. ઓકે, યા તો એ આપણે એની વિચ વેઝ સ્કીપ કરીશું. જે નેક્સ્ટ સવાલ છે ટાટા ટેક પર છે, કેતન વાસુનો છે. જીગરભાઈ, 100 કાઉન્ટર છે 943 રૂપિયાના. હોલ્ડ કરવું જોઈએ કે નીકળી જવું જોઈએ? જે રીતે સ્ટ્રક્ચર છે ટાટા ટેકનોલોજીસનું, અગેન ઘણા ટાઈમથી અગર જોઈએ તો રાઈટ ફ્રોમ આઈપીઓ જે 1400નો ટોપ હતો એના પછી કન્ટિન્યુઅસલી સેલિંગ જોવા મળી છે. બટ લાસ્ટ 1-1.5 વર્ષથી જે સ્ટ્રક્ચર બન્યું છે, કન્સોલિડેશનનું બન્યું છે અરાઉન્ડ ડાઉન સાઇડમાં 600 અને ઉપરમાં 780નું. તો અગર એ લાંબા ગાળા માટે હોલ્ડ કરી શકતા હોય તો ડેફિનેટલી એક વખત હોલ્ડ કરવાની સલાહ રહેશે. અને આ લેવલ ઉપર અગર એમને એડ કરવા હોય તો ડેફિનેટલી એડ કરી શકે છે, કીપિંગ અ સ્ટોપ લોસ બિલો 550ના નીચે એક સ્ટોપ લોસ રહેશે. અને ઓવરઓલ મને અપસાઇડમાં 800 થી 850 લાગે છે નેક્સ્ટ 6 થી 7 મહિના. ઓકે, તો નેક્સ્ટ 6 થી 7 મહિનામાં 800 થી 850 આપણે લેવલ જોઈ શકીએ છીએ. આ લેવલથી તમારે જો વધારે એડ કરવા હોય તો કરી લેજો. અને અહીંયા 500 રૂપિયાનો આપણે એક કે 550 રૂપિયાનો આપણે અહીંયા સ્ટોપ લોસ રાખીશું. તો ટાટા ટેકનોલોજીમાં યસ, તમે અહીંયા ઊભા રહી શકો છો, વધારે એડ પણ કરી શકો છો. એ સાથે જ અહીંયા એક બ્રેકનો પણ સમય થઈ ગયો છે. બ્રેક લઈને પાછા ફ્રી છે. જોડાયા રહેજો મારી સાથે.
પછી આપનું સ્વાગત છે અને નજર કરી લઈએ નેક્સ્ટ દર્શકના સવાલ પર અને એ છે રાજ પટેલ અમદાવાદથી આપણી સાથે જોડાઈ રહ્યા છે. જી સર, સવાલ પૂછો આપનો. હવે પૂછ્યું તું બીએસસીમાં શું લાગે છે પોઝિશન, મારે ફ્રેશ એન્ટ્રી કરવી છે તો આ ભાવે અને માર્કેટને સ્ટેબલ પેરેલલ ચાલી રહ્યું છે અને બીજું એક છે ટીસીએસ છે 500 છે 3600 ભાવથી, તો આ ભાવથી એડ કરાય નીચેના ભાવથી? અને બીએસસીમાં તમે કેટલા સમય માટે એન્ટર થવા માંગો છો? શોર્ટ ટર્મ. શોર્ટ ટર્મ. અને ટીસીએસનો જે તમે સવાલ મોકલ્યો છે એને લોંગ ટર્મમાં. લોંગ ટર્મ. ઓલ રાઈટ. તો પહેલાં બીએસસી પર નજર કરી લઈએ. શોર્ટ ટર્મ માટે અત્યારના એન્ટ્રી પોસિબલ છે જીગરભાઈ? બીએસસીમાં શોર્ટ ટર્મ માટે અત્યારના તો નથી પોસિબલ, બીકોઝ જે ચાર્ટ બની રહ્યું છે એક ગેપ ડાઉન પછી આપણે કન્સોલિડેશન પણ જોયું છે, બટ ઓવરઓલ એન્ટ્રી કરવા માટે જે લેવલ રહેશે 2650 થી લઈને 2670-80 સુધી મળે છે તો જ બાય કરવાનું છે. અને ઇનકેસ ત્યાં રેટ આવે છે અને બાય થાય છે તો પછી આપણે 2600 નીચે સ્ટોપ લોસ રાખશું અને ટાર્ગેટ 2900 કે 3000 સુધીના બે ટાર્ગેટ એક્સપેક્ટ કરી શકીએ છીએ. તો કન્ડિશનલ બાય બીએસસીમાં છે. અને સેકન્ડ ટીસીએસ જે છે ડેફિનેટલી આ લેવલે હું એમ જ કહીશ ચાર્ટ ડેફિનેટલી ડેન્ટ થયા છે, બટ જે રીતે ટીસીએસ ના ઓવરઓલ મોટા ચાર્ટ જે છે વીકલી અને મંથલી મેજર યરલી સપોર્ટ ઉપર છે, સમવેર નિયર 25 અને 2600 ના ઝોનમાં છે સપોર્ટ, એટલે આ લેવલે તો ડેફિનેટલી અક્યુમ્યુલેટ કરવાની જ સલાહ રહેશે ટીસીએસ. તો ટીસીએસમાં આ લેવલથી તમારે જે લોંગ ટર્મ માટે તમારી પાસે કાઉન્ટર છે વધારે એડ કરવા છે કરો અત્યારના તમે અહીંયા તમે કામકાજ કરી શકો છો. બીએસસીમાં એક કન્ડિશનલ બાઇંગ 2650 થી 2670ની વચ્ચે જ્યારે તમને મળે છે ત્યારે તમે ખરીદી કરજો 2900 થી 3000ના ટાર્ગેટ્સ માટે, કારણ કે એ તમારો શોર્ટ ટર્મ હોરાઇઝન છે. નેક્સ્ટ સવાલ પર જઈશું અને નેક્સ્ટ જે સવાલ આવી રહ્યો છે ખુશી એ આવી રહ્યો છે હર્ષનો. હવે એ પૂછી રહ્યા છે કે કોફોર્જ અને ઈ ક્લર્ક્સ સર્વિસીસ લોંગ ટર્મ માટે એન્ટ્રી કરવી હોય તો કરાય? અગર આપણે સૌ પહેલાં અગર આપણે કોફોર્જની વાત કરશું તો કોફોર્જમાં મને લાગે છે હમણાં જે રિસેન્ટ આઈટીમાં સેલ ઓફ આવ્યું તેના પછી બધા જ આઈટી સ્ટોક્સ હમણાં ઘણા સારા ડિસેન્ટ વેલ્યુએશન્સ પર હમણાં મળે છે. અને કોફોર્જની પણ હમણાં વાત કરીએ તો ઘણા સારા એવા લેવલ પર હમણાં કોફોર્જ વેલ્યુએશન પર મળી રહ્યું છે. ઓલમોસ્ટ 37ના પી પર આપણને મળે છે. એના જે હાઈ પીના પરથી અગર આપણે હિસ્ટોરિક લેવલ આપીશું એના કરતાં ઘણા ડિસેન્ટ વેલ્યુએશનના હિસાબથી હમણાં મળી રહ્યું છે. સો મને લાગે છે આ ઘણું એક પરફેક્ટ ટાઈમ છે એન્ટ્રી કરવા માટે. સાથે જે ઇન્વેસ્ટમેન્ટ આપણે જે હમણાં સાંભળ્યું પણ કે એઆઈના જે નવા ડેવલપમેન્ટ્સ આવ્યા છે, નવા અનાઉન્સમેન્ટ્સ આવ્યા છે, પાર્ટનરશિપ્સ આવી રહ્યા છે અને કોફોર્જના પણ એક્સપેક્ટેશન્સ બની રહ્યા છે કે આપણને નિયર ટર્મના અંદર થોડા આપણને અનાઉન્સમેન્ટ અને ડેવલપમેન્ટ કાઉન્ટરમાં જોવા મળી શકે. અને ફાઇનાન્શિયલ ટ્રાન્ઝેક્ટરી પણ આપણે કંપનીની જોશું તો ઘણી સારી અને ઘણી હેલ્ધી બેલેન્સ શીટ છે કંપનીની. કંપની એમના જે માર્જિન્સ પણ ઘણા સ્ટેબલાઇઝ કરીને રાખ્યા છે. સાથે જ જે નવા કોન્ટ્રાક્ટ વિન્સ કંપનીને રહ્યા છે ક્લાયન્ટના તરફથી ને ક્લાયન્ટ એક્વિઝિશન્સ પણ કંપનીનું રહ્યું છે, એ ઘણા જ ડિસેન્ટ અને સારા લેવલ પર આપણે જતા આપણે જોયું છે. સો આમાં પણ એક લોંગ ટર્મ માટે ઇન્વેસ્ટ કરવાની જ સલાહ રહેશે અને હમણાંના હિસાબથી એક પરફેક્ટ એન્ટ્રી પોઈન્ટ પણ બની રહ્યો છે. તો કોફોર્જમાં યસ તમે અહીંયા નવા જો તમારે રોકાણ કરવું હોય તો તમને અહીંયા એક સારો એવો એન્ટ્રી પોઈન્ટ મળી રહ્યો છે કે તમે આ લેવલથી લાંબા સમય માટે એન્ટ્રી કરી શકો છો. ઈ ક્લર્ક્સ સર્વિસીસ ગમે તમને? અગર આપણે ઈ ક્લર્ક્સ સર્વિસીસની અગર હમણાં હાલમાં અગર હું વાત કરીશ તો જે લાસ્ટ હમણાં રિસેન્ટ ક્વાર્ટર હતો ડિસેમ્બર વાળો કંપનીના માટે ઈ સાઈડ આપણને માર્જિન્સના સાઈડ પર થોડી આ વખતે આપણને નિરાશા જોવા મળી છે. ઓપરેશન્સ કંપનીના થોડા નિયર ટર્મમાં હર્ટ થયા હતા. જે કંપનીના ક્લાયન્ટ્સના તરફથી જે ડિલિવરીઝ હતા એનામાં તો ઓર્ડર્સના અંદર થોડું આપણને ઈ સાઈડે કસ્ટમર ઓપરેશન્સમાં થોડું આપણને ત્યાં ઈ સાઈડ થોડું ડિસ્ટર્બન્સ આપણને જોવા મળ્યું હતું, જેના કારણે માર્જિન્સ આપણે થોડા ઇમ્પેક્ટેડ હતા. બટ સ્ટીલ મેનેજમેન્ટની જે કમેન્ટ્રી હતી સ્ટીલ ઓપ્ટિમિસ્ટિક જ છે અને ક્વાર્ટર 4 અને જે નેક્સ્ટ FY26 અને 27માં જે પ્લાન્સ આવી રહ્યા છે ઘણા હાયર સાઇડ્સ ઓપ્ટિમિસ્ટિક આવી રહ્યા છે. સો આમાં પણ લોંગ ટર્મ અગર હોરાઇઝન હોય તો જ આપણે સલાહ રાખશું ઇન્વેસ્ટ કરવાની. શોર્ટ ટર્મના અંદર મે બી આપણને હજી વોલાટાઇલ સેશન્સ આપણે આ કાઉન્ટરમાં જોવા મળી શકે છે. ઓકે, તો ઓફકોર્સ અહીંયા કોફોર્જ તમે લાંબા ગાળા માટે જરૂરથી અહીંયા લઈ શકો છો. પણ હર્ષાબી પટેલ ભાવનગરથી આપણી સાથે જોડાઈ ગયા છે. જી મેમ, સવાલ પૂછો આપનો. હાજી, મારી પાસે અનંતરાજના 707 રૂપિયાના ભાવના 1615 શેર છે. ગોદરેજ એગ્રોવેટના 695ના ભાવના 1220 શેર છે.
અને શેરમાં SGS ટેકનોલોજીના 857ના ભાવના 420 શેર છે. તો આ ભાવે બીજા એડ કરી શકાય કે કેમ, અને લોંગ ટર્મ અને શોર્ટ ટર્મ ટાર્ગેટ જાણવા છે. જે આ તમારો તમે આ ઘણી વખત આ કાઉન્ટર્સ માટે પૂછતા રહો છો. પણ જીગરભાઈ, અનંતરાજ, ગોદરેજ એગ્રોવેટ અને શર્મા SGS, જો આમાંથી વધારે એડિશન કરવું હોય, એમની પાસે ઓલરેડી એ હોલ્ડ કરી રહ્યા છે, તો કયા કાઉન્ટરમાં તમે શોર્ટ ટર્મ માટે એડ કરશો અને કયા કાઉન્ટરમાં લોંગ ટર્મ માટે? શોર્ટ ટર્મ માટે તો અનંતરાજમાં ડેફિનેટલી આપણે કરી શકીએ છીએ, બીકોઝ મલ્ટિપલ બોટમ્સ આપણાને જે રિસેન્ટલી 500ના લેવલ્સે દેખાયા છે વીકલી ચાર્ટ ઉપર, અને ઇવન આપણે ફર્સ્ટ ફેબનું જે વીક હતું ત્યાં આગળ એક હેવી વોલ્યુમથી લોઅર લેવલ્સથી બાય થયું છે, એટલે ડેફિનેટલી આપણે આ લેવલ જે 560 ને 550ના છે ત્યાં આગળ આપણે એક વખત બાય કરી શકીએ છીએ અનંતરાજ. અને શોર્ટ ટર્મ માટે 630-640 સુધીના લેવલ્સ, એટલે 2 થી 3 અઠવાડિયા આપણે એક્સપેક્ટ કરી શકીએ છીએ આ લેવલ્સ. સેકન્ડ જે છે ગોદરેજ એગ્રોવેટ, એની અંદર જે રીતે સ્ટ્રક્ચર બન્યું છે આની અંદર પણ એક શોર્ટ ટર્મમાં અગર આપણે જોઈએ તો છેલ્લા એક વીકમાં એક મોટો મૂવ આવ્યો છે 17 to 18%, બટ થોડો મને એક્સટેન્ડેડ લાગે છે. તો અગર નીચે પુલબેક આવે છે 600-620 સુધી, તો લોંગ ટર્મ માટે આપણે આ પર્ટિક્યુલર લેવલે એડ કરશું, અને મોટા મોટી ઉપરમાં 770-760ના એક ટાર્ગેટ્સ લઈને ચાલશું. સેકન્ડ થર્ડ છે શિરમાની અંદર જે રીતે સ્ટ્રક્ચર બન્યું છે એ હિસાબે અત્યારના ટ્રિપલ ટોપ આપણને દેખાય છે 896 અને 900ના ઝોનમાં. તો આની અંદર થોડું કોશિયસ રહેવું પડશે, બીકોઝ જ્યાં સુધી 900નું લેવલ નથી નીકળશું, 900-905નું, ત્યાં સુધી એક ફ્રેશ અપસાઇડ નહીં દેખાય, પ્રોવાઇડેડ મને બાઇંગ રેટનો અત્યારના મને આઈડિયા નથી શિરમાનો એમનો, બીકોઝ અગર એમનું પ્રોફિટ આવે છે આ પર્ટિક્યુલર લેવલે, તો મારા હિસાબે પાર્શિયલ 30-35% આ લેવલે પ્રોફિટ બુક કરવું જોઈએ. એમની જે બાઇંગ પ્રાઇસ છે 857 રૂપિયાની છે, એટલે આ અત્યારના જે કરંટ ભાવ ચાલી રહ્યો છે એની આસપાસની જ છે. તો બસ અત્યારના એક જ પ્રોબ્લેમ છે ચાર્ટ સાથે કે 900 અને 905 નો એક મેજર રેઝિસ્ટન્સ છે. મલ્ટિપલ ટોપ ત્યાં આગળ બન્યા છે છેલ્લા 3 થી 4 મહિનાની અંદર. તો જ્યાં સુધી 905ની ઉપર નથી નીકળતું ત્યાં સુધી આપણને એક ફ્રેશ બ્રેકઆઉટ નહીં દેખાય. તો એડવાઇસ એ રહેશે કે એક વખત ભાવના ઉપર 15-20 રૂપિયા પણ અગર નીકળે છે તો એક વખત પોઝિશન ક્લોઝ કરીને વેટ એન્ડ વોચ કરવું શિરમાની અંદર. ઓકે, તો તમારા ભાવની ઉપર જો તમને નીકળવા મળે છે 15-20 રૂપિયાનો જે તમને થોડો પ્રોફિટ થાય છે, તો એક વખત તમે નીકળી જજો. અહીંયા આપણે કોઈ પણ વધારે નહીં લઈએ કાઉન્ટર્સ. બટ અનંતરાજ અને ગોદરેજ એગ્રોવેટ, અનંતરાજ માટે તમે શોર્ટ ટર્મ માટે એન્ટ્રી કરી શકો છો 640ના ટાર્ગેટ માટે અહીંયા આપણે કામકાજ કરી શકીએ છીએ, અને ગોદરેજ એગ્રોવેટ 620ના લેવલથી તમે અહીંયા એક એન્ટ્રી કરી શકો છો 770ના ટાર્ગેટ માટે અહીંયા તમે કામકાજ કરી શકો છો. સો આ બંનેમાં તમે કામકાજ કરી શકો છો. ગોદરેજ એગ્રોવેટમાં એક લોંગ ટર્મ માટે તમારે વધારે એડ કરી શકો છો, ત્યારે અનંતરાજમાં શોર્ટ ટર્મ માટે તમે અહીંયા કામકાજ કરી શકો છો. એ સાથે જ આગળ વધીએ, અને ભૂમિ શાહનો નેક્સ્ટ સવાલ છે. બેંક નિફ્ટીનો અત્યારના કોલ લેવો હોય જીગરભાઈ તો લેવાય? બેંક નિફ્ટીની અંદર સૌથી પહેલા તો અત્યારના આપણે જોઈએ તો એક વન સાઇડેડ મૂવ આપણે જોઈ રહ્યા છે, અરાઉન્ડ 460 પોઈન્ટ્સનું ડેન્ટ છે આની અંદર. સો કોલ માટે એક વખત આપણાને આજની ક્લોઝિંગ જોવી પડશે. કોલ લેવા માટે આપણાને ક્લોઝિંગ જોશે 61,200ના ઉપર. અગર આજે ક્લોઝિંગ આવે છે 61,200ના ઉપર, તો પછી આપણે આગળનો 61,300 કે 400નો કોલ બાય કરી શકીએ છીએ. ઓકે, તો આજે જો 61,200ની આસપાસ જો ક્લોઝિંગ આવે છે તો આપણે 61,300 કે 61,400નો કોલ લઈ શકીએ છીએ. તો અત્યારના માટે અહીંયા વેટ એન્ડ વોચ રાખીશું. પણ અહીંયા એક બ્રેકનો પણ સમય થઈ ગયો છે. બ્રેક લઈને પાછા ફરીશું. જોડાયા છે.
નમસ્તે ખુશી, આપનું સ્વાગત છે. અને રમેશ ચૌધરીનો નેક્સ્ટ સવાલ છે. ખુશી, હવે ક્વોલિટી વોલ્સનું આપણે એક આ જ વીકમાં જોયું કે એક સેપરેટ લિસ્ટિંગ થયું, હિન્દુસ્તાન યુનિલિવર સાથે સેપરેટ આ બિઝનેસ થયો અને જો કે થોડું ડિસ્કાઉન્ટમાં આનું લિસ્ટિંગ થયું, પણ એમનો સવાલ છે કે હવે શું કરવું, એમની પાસે હશે હોલ્ડ કરી રાખવા કે નીકળી જવું? અગર આપણે ક્વોલિટી વોલ્સ જે હમણાં સેપરેટલી લિસ્ટેડ કાઉન્ટર છે, અગર આપણે એની વાત કરીશું તો મને લાગે છે નિયર ટર્મમાં કદાચ નીકળવા માટે એમને ન મળે, કેમ કે રિસેન્ટ જે સેશન પોસ્ટ જે સપરેશન આપણે જોયું હતું, થોડું ડિસ્કાઉન્ટમાં હમણાં કાઉન્ટર ચાલી રહ્યું છે. પ્રાઇસમાં પણ આપણને કોઈ ખાસી એવી હમણાં અપસાઇડ આપણને આટલી સ્પાઇક આપણને જોવા નથી મળી રહી. પણ જેવી રીતના સમર સિઝનની કંપનીના જે નેક્સ્ટ ક્વાર્ટર હોય છે એમાં કંપનીના રેવન્યુ એઝ પર ધ રેસ્ટ ઓફ ધ યર નોર્મલ્સ કરતાં એક્સપેક્ટેશન્સ હોય છે કે આપણને હાયર સાઇડ જોવા મળી શકે. સો એક એમનું માટે સલાહ હશે કે અગર એ લોંગ ટર્મ માટે ઊભા રહેવા માટે રેડી હશે તો આપણે લોંગ ટર્મ માટે અહીંયા હોલ્ડ કરવું જોઈએ. શોર્ટ ટર્મમાં મને એક્ઝિટ લાગવાનું થોડું અહીંયા ડિફિકલ્ટ લાગી રહ્યું છે, કેમ કે નિયર ટર્મમાં જે રીતના કંપની ડિસ્કાઉન્ટ પર સેપરેટલી લિસ્ટ થઈ છે એના પછી અગર આપણે જોશું તો ફાઇનાન્શિયલ ફ્રન્ટ પર પણ હાલમાં કોઈ આપણને એક્સપોન્શનલ ટ્રિગર કે ગ્રોથ ટ્રિગર આપણને હાલમાં એમના નથી દેખાઈ રહ્યો. એટલે તો શોર્ટ ટર્મમાં મે બી તમને અત્યારના નીકળવાનું મુશ્કેલ બી પડશે. જો તો તમે લોંગ ટર્મ માટે થોડું હોલ્ડ કરી શકો તો કરી લેજો અને પછી આપણે વીકેન્ડ જોઈએ કે કઈ રીતના કાઉન્ટર આગળ મૂવ થાય છે. સાથે આજે MCXના કાઉન્ટર પર સારું એવી નજર છે જીગરભાઈ, જે રીતે NSE ગોલ્ડ ફ્યુચર્સ પર 3% વધારાના માર્જિન અને સિલ્વર પર જે 7%નું માર્જિન હતું એ દૂર કર્યા છે, ને એને લીધે આપણે જોઈ રહ્યા છીએ કે ખરીદી પાછી ફરી છે. ઓફકોર્સ જે આપણે મેસિવ પ્રાઇસ એપ્રિસિએશન આમાં જોયા હતા ને એને ઉતાર ચઢાવને કાબૂમાં રાખવા NSE નિયમ માર્જિન વધાર્યા હતા, પણ કઈ રીતના જોવાનું MCXના કાઉન્ટર પર? MCX ની અંદર જોઈએ તો આપણે જે મેજર મૂવિંગ એવરેજીસ જે છે ડેલી ચાર્ટ ઉપર, એના ઉપર ટ્રેડિંગ થઈ રહી છે અરાઉન્ડ 20 અને 50 દિવસની એક્સપોનેન્શિયલ છે. આજે ગેપ અપ ઓપનિંગ છે, બટ ઓવરઓલ આનો બાયસ બુલિશ જ રહેશે. આપણે સ્ટેગર્ડ મેનરમાં કરંટ ભાવેથી 2350 સુધી મળે તો પણ MCX બાય કરવાની જ સલાહ રહેશે. સ્ટોપ લોસ 2300 નીચે રહેશે અને ઓવરઓલ આપણે 2500 કે 2550 સુધીના લેવલ્સ આની અંદર જોઈ શકીએ છીએ. ઓકે, તો 2500થી 2550ના આપણે અહીંયા લેવલ્સ જોઈ રહ્યા છીએ. આજે નજર કરો તો 3% આપણે તેજી સાથેનો કારોબાર પણ જોઈ રહ્યા છીએ. 2300નો સ્ટોપ લોસ સાથે 2500થી 2550ના ટાર્ગેટ માટે અહીંયા આપણે કામકાજ કરી શકીએ છીએ. સાથે જ રજા લેવાનો સમય થઈ ગયો છે. ખુશી, આપના કોઈ ડિસ્ક્લોઝર્સ? આજ આપણે જે બી સ્ટોક્સ પર ડિસ્કશન્સ કર્યા એમાં મારી પોતાની પર્સનલ કોઈ હોલ્ડિંગ નથી, પણ ફોર્મ કાં તો ક્લાયન્ટ લેવલ પર રહી શકે છે. શોમાં બોલાવા આપનો ખૂબ આભાર. જી જીગર, આપના કોઈ ડિસ્ક્લોઝર્સ? હસી, આપણે જે પણ સ્ટોક્સ ડિસ્કસ કર્યા હોઈ શકે છે, અમે અમારા ક્લાયન્ટને રેકમેન્ડ કર્યા હોય, બટ એમાં ના મારી કે ના કોઈ એસોસિએટની પોઝિશન્સ હોય, બટ ઓવરઓલ જે પણ આપણે ડિસ્કસ કર્યું એ હોઈ શકે છે કે આપણે અમારા ક્લાયન્ટને કર્યું હોય અમે એડવાઇસ. અને થેન્ક યુ ફોર હેવિંગ મી ઓન ધ શો. જી જીગરભાઈ, અને ખુશી, આપનો પણ ઘણો આભાર અમારી સાથે આજે જોડાવા બદલ. અને સાથે જ મને પણ આપશો રજા. પણ જોડાયેલા રહેજો CNBC બજાર સાથે ફર્ધર અપડેટ્સ ચાલુ જ રહેશે. નમસ્કાર.